હે મા મેલડી, ઉગતાની દેવી, અમારા કળભાગલાની દેવી, આ અમારા કેવા તે ભાઈ કે મહેમાન હાટુ એક છાંટો છાશ ન મળે. હગ્ગા ભાઈઓએ ઝાકારો આપ્યો માડી. ગાંડી, આટલું બધું દુઃખ લગાડમાં ભાઈઓએ ભલે ને જાકારો આપ્યો, પણ માં મેલડી તો આવકારો આપે છે ને. મારી માં મેલડી હન ધોઈ હારું કરશે. હે માં, માં હવે તો તારો એકનો જ આધાર છે. બસ તારો એકનો જ આધાર છે. ગોબરા, હે મારા ગોબરા, તું આટલો બધો દુખી થામા બાપા. હવે ઓર તો નહીં કરને. હું મેલડી બોલું છું. માનીશ મારું? અરે માં, અરે હું તારું કેમ ન માનું માં, કેમ ન માનું? તો સાંભળ, ઈ તારા ભાઈઓ હવે તારા રહ્યા નથી. ઘરમાં સાયસ હતી છતાં દીધી નથી. ઈ મને મેલડીને ખબર છે. મહેમાન ગોબરાના નહોતા, મહેમાન મેલડીના હતા. છતાં એને ને મારે કોઈ લેવા દેવા નથી. મારી માં, તારા ભાઈઓ અને બાયું હાવું બોલ્યા છે ગોબરા. બોલ બોલ, હવે તારે તારા ભાઈઓનું રહેવું છે કે મારું મેલડીનું થઈને રહેવું છે? હું ગોબરો તારો જ છું અને તારો જ રહેવાનો છું મારી. તો બોલ, મારે ને મારા ભાઈઓને આજથી કાંઈ લેવા દેવા નથી. ભલે મારી, ભલે. મારે તો માં મેલડીનો થઈને જ રહેવું છે બસ. તો ભલે, હવે ભૂલતો નહીં હો. મેં તને જેમ કીધું એમ કરજે. હૈયામાં ઓર તો લાવતો નહીં. હવે હું ઈ સે ભાઈઓને ઓળખતી નથી. હું તો એક મારા ગોબરાને ઓળખું છું. ભલે મારી દેવી, ભલે. જેવી તમારી મરજી બાપા. ખમા માતા, ખમા માતા મેલડી, ખમા. માં મેલડીને હૃદયમાં ખટકો લાગી ગયો. હવે તારા ઈ છયે ભાઈઓને અને મારે કાંઈ લેવા દેવા નથી. આવી વાતો બની ગઈ. માતાજીએ પણ ગોબરાને કહી દીધું કે તારે તારા ભાઈઓનું થઈને રહેવું છે કે મારું મેલડી. પણ આ તો માં મેલડીનો બાના થઈ. માં મારે તારું થઈને રહેવું છે. ગોબરા, એ દીકરા ગોબરા, હું તારી દેવી મેલડી બોલું છું. દીકરા, મને મેલડીને જમવાની ઈચ્છા થઈ છે. મને મેલડીને જમાડ. મારે જમવું છે. હા મારે મારી, તાવા મંડાવ. હા હા મારી, હું તમને જમાડું, જરૂર જમાડું. પણ એક વાર મને મારા ભાઈ પાસે જવા દ્યો. પછી મારી જગતમાં કોઈને કહેવાનું ન રહીએ કે માતાજીના નિવેદ કર્યા અને ભાઈઓને ન કીધું. મારી, તું રજા દેતી હો તો ભાઈઓ પાસે જઈ આવું. પછી એની જેવી મરજી, જેવી ઈચ્છા. ભલે મારા ગોબરા, પણ જોજે હો. ભલે મારા ગોબરા, પણ જોજે હો. આમ ગોબરો પોતાના ભાઈઓની પાસે માતાજીને જમાડવા છે. કોઈને કહેવાનું રહી જાય નહીં. આવો વિચાર કરી પોતાના છ ભાઈઓને માંડીને વાત કરે છે. બાપા, માતાને જમાડવી છે, માં મેલડીને જમાડવી છે. તમે છ ભાઈઓ વધારે કાંઈ ન આપો તો એક હવા રૂપિયો જો આપો તો માતાજીને જમાડવી છે. હા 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 હા, આટલી આજીજી કરી તમે હવા રૂપિયો આપો તો માતાજીને જમાડવી છે. પણ જેનો દી ફર્યો છે એ હારું બોલે નહીં. અમારે ને મેલડીને કાંઈ લેવા દેવા નથી. ભાઈઓ કોઈ માન્યા નહીં, પૂરો આવકારો દીધો નહીં. ગોબરો ખાલી હાથે પાછો. શું કરવું? માતાને જમાડવી છે. એક પસેડી પાસે હતી નવી નકોર. ક્યાંક બાર ગામ જાય તો થાપણાની કરીને મૂકી દીધેલી એ પસેડી લીધી. હાલ કોક વાણિયાના હાથે જાવ નાનકડા તો આ પસેડી મૂકી 5 શેર ઘઉં આપે તો લઈ આવું ને માનવ નિવેદ કરું. વેળા પડી છે. માં મેલડીને યાદ કરે છે અને જુઓ આ બાના ધારી માતાજીનો ભગત ગોબરો
એક પસેડી લઈ અને વાણિયાને હાટે આવે છે. લ્યો શેઠ, લ્યો આ પસેડી. મારી ગામત્રે જવાની નવી નકોર ને કોરે કોરી છે. આના બદલામાં મને હવા 500 ઘઉં, 1 શરીફળ અને 1 અગરબત્તીનું પડીકું આપો બસ બાપલા. મારે માં મેલડીને જમાડવા છે. હું 2-3 દીમાં દાડીના પૈસા આવશે એટલે પસડી સોળાવી જઈશ. અરે ગોબરાભાઈ, આ પછડીને મારે શું કરવી છે? તમારે જો માતાજીને જમાડવા હોય ને તો આ સીધું સમાન લઈ જાઓ અને પૈસા જ્યારે થાય ને ત્યારે આપી જાજો. તમારા જેવા બાણાધારી સેવકને ના ન પડાય. લ્યો, લેતા જાઓ. બહુ સારું શેઠ, બહુ સારું. મારી માતાજી તમારું હારું કરશે શેઠ, હારું કરશે. જય માતાજી શેઠ, જય માતાજી. જય માતાજી ગોબરાભાઈ, જય માતાજી. આ માના નિવેદ લઈ ગોબરો કહે, માતાજીનો નવરંગો માંડવો નાખ્યો છે, સુખમાં દુઃખમાં બસ રાજી રહે છે. એ પછી તો માના તાવા તળાય છે, ઝીણી ઝીણી ડાકલીઓ વાગે છે અને એ માના નિવેદ થાય છે. માતાજીને જમાડે, માતાજીને જમાડી દીધા. થઈ ભાઈની કોઈની હાજરી નથી. જગદંબાના ગુણ ગવાણા, પણ આ તો માતાજીનું છે. બીજા દિવસનું સવાર થયું છે. ગોબરો માના થડે ધૂપ દીપ કરી 2 હાથ જોડી માને પ્રાર્થના કરે છે. માં મને માફ કરજો, હે મેલડી મારી ભેરે રહેજો. એમ જ્યાં 2 આહુડા ધરતી માથે પાડ્યા, તા તો એ માં મેલડી હવા વેતની કાળી નાગીણ થઈ અને કરંડિયાના કાંઠે બેઠા હો. મારા ગોબરા, જે થવાનું હતું તે થઈ ગયું. હું મેલડી બોલું છું. જોજે હો, તારા ભાઈઓને ને મારે કાંઈ લેવા દેવા નથી. હું તારા કળ ભાગલાની દેવ મેલડીના મહેમાન હાટું છાશ ન મળી, પણ આજથી હું ઈ છાશની ગોળીઓ ઊંધી વાળું તો માનજે કે હું મેલડી બોલી હતી. પણ મારી માં, હું તો તારો ગોબરો, તને નહીં બોલું. ભલે દીકરા, જોજે હવે મારી મેલડીની રમત. જોજે દીકરા, મારી મેલડીની રમત. મને માફ કર માં, મને માફ કર. મને એકલાને જ નહીં માં, ભેળા મારા ભાઈઓને માવડી માફ કર, મારા ભાઈઓને માફ કર. એ માં માફ કરજે, માફ કરજે. આવી વાતો બની પણ દેવીનો કોઈ દી દ્રોહ કરાય નહીં. રીઝે તો રાજ આપે અને જો ખીજે તો બાપા એના પરિણામ કેવા આવે છે. બીજા દિવસનો હવા વેત દી માથે સીડ્યો હશે, હવા પોર થયો હશે અને માં મેલડી હવા વેતની કાળી નાગણ થયા હો. જોવો તમે માતાજીને ક્યારેક એનું કુળ ન માનતું હોય તો આ ધર્મ એ કેવું કામ કરે છે. માં કેવી લીલા કરે છે. એ હવા વેતની નાગણી થઈ અને છ ભાઈઓના એક ઓહરીએ જે મકાન હતા અહીંયા માં આવી હો. એક પછી એક એમ છ ભાઈઓને ડંખ દીધા નાગણીએ અને છ ભાઈઓ ધરતી માથે ઢળી પીડ્યા છે. ઘડીકમાં તો આખા ગામમાં કાળો કકળાટ થઈ રહ્યો છે, આભ ફાટી રહ્યો છે, છાતી ફાટ રુદન થાય છે. એક હારે 6 બાયુના એમ કહેવાય છે કે અખંડ ચૂડલા નંદવાણા છે. ગામમાં ક્યાંય નાખી નજરી પોગતી નથી. ધરતી જાણે ધણેણી ઉઠી છે. કેવું ગામના માણસો જોવે છે તો ગોબરાની હાજરી. બસ બાપા જાઓ કોક ઈ તો માં મેલડીનો ભગત છે. ગામના હિમાડે ઠુમરીના ઝાડવા હેઠે બેઠો છે, એને જઈને કોક હમાસર આપો બાપા. જાઓ કોક ગોબરાને બોલાવો.
ગોબરાભાઈ હાલો હાલો જલ્દી ગામમાં હાલો. એ કાળો કેર થઈ ગયો. મારી તો બોલવાની હિંમત નથી. કહું છું દોડો જલ્દી હાલો પણ ભાઈ શું થઈ ગયું ગામમાં કે તું આમ હાફડો ફાફડો આવ્યો છો? ગોબરાભાઈ તમારા 6 ભાઈને નાગણીએ ડંખ દીધો છે ને મરણને શરણ થઈ ગયા છે. હાલો જલ્દી ભાઈ હાલો. તમારા ભાઈનું છેલ્લું મોઢું જોવા હાલો ભાઈ. અરે મારી માવડી અંતે તે તારું ધાયરું કર્યું. અમે તો તારા છોકરડા. અરે મારાથી નાનેરા ભાઈઓ આ દુનિયા છોડી દે અને હું ક્યાં મોઢે જીવું? મારો પ્રાણ હરી લે માવડી, મારો પ્રાણ હરી લે. મારા ભાઈઓ. ગોબરાભાઈ હવે રોવાનું છોડી દઉં. જેવી માતાજીની મરજી. અરે આખું ગામ તમારી રાહ જુએ છે. જલ્દી હાલો. ભાઈઓની નનમી બાંધી એને સ્મશાન ભેગા કરીએ. હિંમત રાખો. હવે 6 ભાઈના છોકરાઓને વહુની જવાબદારી તમારા ઉપર છે. હાલો હિંમત રાખો. હાલો જલ્દી. તમે હાલતા થાઓ ભાઈ. હું મારી મેલડી માને પૂછતો આવું કે આ હું થવા બેઠું છે. પણ જલ્દી આવજો ભાઈ, જલ્દી આવજો. હે માં, હું થવા બેઠું છે? ગોબરો રાતે આહુડે માની પાસે રોઈ પડ્યો. માએ કીધું તું કે એલો લાવતો નહીં, દયા લાવતો નહીં, પણ આ તો ભાઈ જેવા ભાઈ દુનિયા મૂકીને આવી માની પાસે. બસ રાતે આહુડે 2 હાથ જોડ્યા છે, પછી તો મોઢું બંધ થઈ ગયું. શું બોલે? પ્રાર્થના હું કરે છે. હે મારી મેલડી, ઉગતાની દેવી, હવા વેતની કાળી નાગણ મારી માં. લોક લજાએ મારે જાવું પડશે. જો હું નહીં જાઉં તો કાલ હવારે આ આખું જગત મારી અને મારી માં મેલડીની વાતું કરશે. રેવા દે મારા ગોબરા, રેવા દે. એલો લાવમાં નથી જાવું તારે. હું મેલડી તને ના પાડું છું. હા માડી હા, પણ તું હાયરે આવ. ગમે તેમ તોય અમે તમારું કુળ સહી. હે માડી, સોરું કસોરું થાય પણ માતા કુમાતા નો થાય. માડી તું મારી હાયરે હાલ. મારા 6 ભાઈ તારા થઈને રહેશે. પછી તને ગમે ઈ કરજે બસ. પણ તારા આ ગોબરાની આટલી અરજી મારી માં સ્વીકારી લે. હાલ માળી હાલ બાપલિયા હાલ કહું છું હાલ. ગોબરા, રોવાનું બંધ કર. અણોહરા થામા. હા હોશિયાળા આહુડા પાડમાં હું મેલડી તારી દેવી બોલું છું. હું નાગણી થઈને તારી હાયરે આવું છું. તું જા ઘીરે અને હું જાઉં જાપાના કિલમાં. ભલે મારી માં ભલે, પણ માં તું મારી બેરે રહેજે. ઓ માં, મારી બેરે રહેજે. હું જાઉં છું માં, જાઉં છું. એ મારા ગોબરા, હું જાઉં ઝાપાના કિલ પાસે. એમ આગળ માં મેલડી અને પાછળ ગોબરો, પણ ભાઈ જેવા ભાઈઓ રહ્યા છે. ડગલે ડગલે માર્ગ હો ગાવનો થાય છે, ધરતી ખૂટતી નથી. માં મેલડી તો ઝાપાના કિલમાં આવીને બેઠા. નાગણી રૂપે હવા રેતની એ મારી માં કાળી નાગણી બન્યા છે. ગોબરો તો ભાઈના ઘરે જ્યાં આવે છે ફળિયામાં તો માણસોની મેદની ની અકડે ઠેઠ દાંડી છે. હૈયા ફાટ કાળા રુદન થાય છે. જેવા તેવા માણસની છાતી ફાટી જાય એવો ધાપ બુખાર થાય છે. પણ ગોબરો તો ભાઈઓના મોઢા જોઈ માથા પસાડે છે. ગોબરાભાઈ
ગોબરાભાઈ અરે મારા ભાઈઓ મારા વિયામાં ગોબરાભાઈ હિંમત રાખો, હા હું થઈ ગયું બાપલિયા. હિંમત રાખો ભાઈ. અરે હું તો એકલો પડી ગયો. એવું બોલો માં એકલો. અરે અરે મારા કળની દેવી દયા કરો, મારી દયા કરશે કરો. ભાઈ, દયા કરશે. તું કઈ તું કઈ કરી બાપા. એ બાપા તને ગમે યા શું બસ બીજું હું મારી. અરે માં તારા કેવાથી તે લોક લજાએ. માં હું આવ્યો માં ક્યાં છો? અરે આ બધું હું થઈ ગયું મારા ભાઈ. ગોબરા ઓર તો લાવીશ ને, ઓશિયાળો થાઈશ ને. મારી મારે કાકા ખૂટા કટમ ખૂટા નથી, મામા ને મોહાર નાનપણમાં માવતર મરી ગયા. હવે તો કોઈ નથી રહ્યા મારી, કોઈ નથી રહ્યા. ભાઈઓ વિનાનો હું એકલો થઈ ગયો. માં એકલું તો વનમાં ઝાડવું હારવું ન લાગે બાપા. મારી હું તારો ગોબરો એકલો થઈ ગયો. માં એકલો થઈ ગયો. ગોબરા હવે સાનો રે, હું તારી દેવી બોલું છું. આ નનામીને કાંધ દે અને મહાન તરફ લઈ જા. મારી સાંભળ ગોબરા, હું ઝાપાના કિલમાં હવામેથી નાગણી થઈને બેઠી છું. ઈ બીજા વિહામે તારા 6 ભાઈઓની નનામીના બંધન તોડાવી હજીવન કરું તો માનજે કે હું મેલડી બોલી હતી. હવે જાજુ રોમા ગોબરા, જાજુ રોમા. આમ ઝાપાના કિલ પાસે છયે ભાઈઓની નના મીના બંધન ન તોડાવું તો એમ માનજે હું મેલડી એને હજીવન કરી દઉં. આવી ધારણા માએ દઈ દીધી અને હગા ભાઈને કાન દીધી છે. ગોબરાએ શમશાન યાત્રા નીકળી છે. હૈયા ફાટ રુદન થઈ રહ્યા છે. આમ છયે નનામી ગામના ઝાપાના કિલ પાસે આવ્યા છે. ઈ બીજા વિહામે છયે નનામીને જ્યાં વિહામો દીધો છે, પણ છયે નનામી જ્યાં હેઠી મૂકીને તો આકાશમાં ગેબી ખડા ઈ નનામીના બંધન તૂટ્યા અને ગોબરાના 6 ભાઈઓ ઝાપાના કિલ પાસે નનામીમાં બેઠા થયા. હો માણસોએ માં મેલડીનો જય જયકાર થયો છે. હો સારે ખોર માં મેલડીનો જય જયકાર થઈ રહ્યો છે. ગોબરાના 6 ભાઈઓ માં મેલડીને પ્રતાપે હજીવન થયા. મળા બેઠા કરનાર આ માં મેલડી જગદંબાએ ગોબરાની લાજ રાખી દીધી. તમે માનો કે ન માનો પણ આ રાજપરાની જગત માથે જગદંબાએ પૂરણ કરતા પૂર્યા. 6 ભાઈઓ હજીવન થયા. પછી તો 6 ભાઈઓને પાસે બેહાડી આખા ગામે આખા પ્રસંગની વાત કરી. બાપા તમે તો મરણને શરણ થયા હતા, પણ નના મીના બંધન તૂટી ગયા ને આ બધો માં મેલડીનો પ્રતાપ છે. તમારા કળ ભાગલાની દેવ એને તમારે બાપા પૂજવી જોઈ. માને પૂછ્યા વિના પગ ન ભરાય એમ થઈ ભાઈઓએ ઠુમરીના દાડવા હેઠે આવી અને હાથમાં ગોબરો. એ 6 ભાઈઓ માતાજીની પાસે માફી માંગી. હાથમાં ગોબરો માને વિનવણી છે. માં તારા છે અને તારા થઈ મારી. હવે અમે બધા ભાઈ ભેગા મળી મારી અમારે તને જમાડવી છે. હે માં તને ફૂલડા કરવા છે. આમ જો અમે કાળા મથેડા માંડવી અમને માફ કરી દેજે એમ. પછી તો હાથે ભાઈઓ મળી અને હે જગદંબા મેલડીને જમાડે છે. તાવા તળાય છે. હે જીની જીની ડાકલીઓ વાગે છે. હે માતાજીના ભુવા ભક્તોના ખમકારા થઈ રહ્યા છે અને તાવા તળાય છે ને બાપા. પણ આમ જુઓ એ તેલના ત્રિસ્કા સારે કોઈ ઉડે છે. ઉકળતા તેલના પણ આજુબાજુમાં કોઈ બાયું બહેનું દીકરીઓ ભાઈ અને કોઈને કાંઈ વાંધો નથી આવતો. આવો પ્રતાપ જાગી રહ્યો છે જ્યાં માતાજીના ગુણગાન ગવાઈ રહ્યા છે. નવરંગા માંડવે રે દેવે રમ
ગોબરો હાથે ભાઈઓ મળી માતાના નિવેદ કર્યા. માં મેલડીને જમાડ્યા. બસ પછી તો હતી જેવી પાછી જાહો જલાલી થઈ ગઈ છે. લીલા લહેર થઈ ગયા છે. સુખનું કોઈ માપ નથી. અને માતાજીએ પૂરા 9 મહિના અને 13 દીએ ગોબરાને ઘેરે દીકરો દીધો. ગોબરાને ઘેરે દીકરાનો જન્મ થયો. આનંદ આનંદ છવાઈ રહ્યો છે. માએ વંશ રાખી દીધો. બસ પછી તો શું જોવે છે? બે માણસ માનું સ્મરણ કરે, માનું પૂજન કરે. બસ સંધ્યા ટાણે તો ધૂપ દીપ કરી બે માણસ માતાજીને આરદાયું કરતા. માં એને તારી દયાથી હંધાય હારાવાના થઈ ગયા છે. માં તે મારો વંશ રાખી દીધો, મારા ભાઈઓને જીવતા કર્યા. માં તારો ઉપકાર જેટલો માનું ને એટલો ઓછો છે. ખમા મારા ગોબરા, ખમા. તને પહેલા જ કીધું તું, ભૂખ્યો રાખું હોય સુવાડું, શરીરની પાડી દઉં ખાલ. આટલું કરતા ના માને તો હું મેલડી કરી દઉં ન્યાલ. ખમા ગોબરા, ખમ્મા ખમ્મા માળી ખમ્મા. હા માળી, તું હાચી. હું ન્યાલ થઈ ગયો, ન્યાલ. મારો જન્મારો સુધરી ગયો. મારી ગોબરાની વેળા વાળીને એવી હવની વેળા વાળજો મારી, હવની વેળા વાળજો. હા મારા ગોબરા, મારા પારે કોઈ આવશે એના દુખડા ભાંગીને ભૂકો કરી નાખીશ. પાંગડાને પગ આપીશ, વાંજિયાના ઘેરે પારણા બંધાવીશ. જે કોઈ શ્રદ્ધા ભક્તિથી મારું ભજન કરશે એને હું ઊની આંચ નહીં આવવા દઉં. જા ગોબરા, આ મારું મેલડીનું વચન છે તને. માળી માળી, તારો જય હો માં, તારો જય હો. તથાસ્તુ તથાસ્તુ તથાસ્તુ. જય હો તારો માળી, તારો જય હો. હે માં, જેમ ગોબરાની વેળા વાળી એમ હવની વેળા વાળજો માતા મેલડી. તમે તો દયાળી, મમતાળી, કૃપાળી. જુઓ તમે, માતાજીનું કુળ માતાજીને નો માને તો માતાજીને કેવું દુઃખ થાય છે અને કેવું કેવું ભોગવવું પડે છે. આ દેવીના પ્રમાણ તમે જોજો. પછી તો જગદંબાની દયાથી બધા હારાવાના થયા. એ સહી ભાઈને ઘરે હતા એવા દી પાછા હારા દી આવી ગયા. જાહો જલાલી થઈ ગઈ. અને માં મેલડીનો પ્રતાપ એવો છે, મારી તારા નામ છે 1000 કીએ નામે લખવી. માં તોરણીએ લીમડે બેઠી, માં રહેમિયામાં બેઠી, માં સરાના મઢડે બેઠી, માં હચાણામાં બેઠી, નગટી વાવે બેઠી, વિરમ ગામના વડલે બેઠી. જે ધકાની મેલડી કહેવાય, કાંઠાની મેલડી કહેવાય, ઉગતા ઝંડાની દેવી કહેવાય, હિરિયા લાસોડીની દેવી કહેવાય, જીવન જગમાલની દેવી કહેવાય. આ માં એનો પ્રતાપ. બસ અત્યારે તો જ્યાં જોવો ત્યાં મેલડી માના મંદિરે હજારો લાખો શ્રદ્ધાળુ ભક્તો આપે છે. સવાર સાંજ માનવીનો મેળો ભરાય છે. બસ હૈયામાં શ્રદ્ધા હોય, ભાવના હોય, કાંઈક માગવા આવે છે, કાંઈક કેવા આવે છે. અને માની પાસે તો પછી ગરીબ આવે કે શ્રીમંત આવે, કાંઈ ને કાંઈ અરજ લઈને કાંઈક માગવા જ આવે છે. માને આપણે શું દઈ શકીએ? પણ એમાં મેલડી પ્રેમ રાખે, એને બાળકની ઉપર પ્રેમ ઉપજે અને અંતરના 2 આહોડા પાડીને એના પગમાં પડો ને કે હે માડી, અમારા દુઃખના દાડા દૂર કરજે. પછી વંશ વયો જાતો હોય ને બાપા, દીવો ઓલાઈ જાતો હોય, પેઢી વહી જાતી હોય, તો માં મેલડીએ વંશ રાખી દીધા છે માનવીના. ટૂંટો માટો પાંગળો જે ઘેર પુત્રનો હોય, દીવા કેરી ધોતમાં એને ધબક અંધારા હોય તો એ જાતી જિંદગીએ મેલડીએ દીકરા દીધા છે. વંશ આબાદ રાખી દીધો છે. ઈ મેલડી માના મંદિરે હાલતા, કોઈ દડતા, કોઈ આળોટતા. બસ હે માં, હારું કરજો. તમે જુઓ તો આજ સતની બજાવ, સતના દીવડા જ્યાં જળ હળે છે માં મેલડીના, અને માના તો ઘણા. બસ
માં જગદંબાના ચરણોમાં વંદન કરાય, દેવીનો કોઈ દી દ્રોહ ન કરાય, બસ મનાય એની ભક્તિ કરાય. આ તો માં છે. અગ્નિ છે એની ખાતરી ન કરાય, એમાં આગ છે. ઝેર છે, પારખા ન કરાય ઝેરના. ઝેર ખાય એટલે માણસ મરી જાય. અને આ તો દેવ છે, જગતની માં છે. એ માના કોઈ દી પારખા ન હોય, એના ચરણોમાં વંદન કરાય. અને માં તો એ તો માં છે, માના રૂપ ઘણા છે. બસ આ માને વંદન થાય. હે માં, નમો નમો દુર્ગે સુખ કરની, નમો નમો અંબે દુઃખ હરની, નિરંકાર હી જોત તમારી તિહ લોક કૈકી યારી. હે માં શશિવલાક મુખ મહા વિશાલા, નેત્ર લાલ પ્રકટી વિકરાલા, રૂપ માતું અધિક સુહાવે, દર્શન કરે જન અતિ સુખ પામે. હે માં તુમ સંસાર શક્તિ લૌકીના, પાલન હેતુ અનધંદીના, અન્નપૂર્ણા હુઈ જગપાલા, તુમ યાદી સુંદરી બાલા, પ્રલય કાળ સબ નાશન હારી. હે માં તુમ ગૌરી શિવ શંકર પ્યારી, શિવ યોગી તુમારે ગુણ ગાવે. હે માં, તો હું કાળા માથાનો માનવી તારા ગુણ શું ગાઈ શકું? હે જગદંબા મેલડી, જેવી ગોબરાની વેળા વાળી એવી હવની વાળજો. જય હો માતા મેલડી, તમારી જય હો. બોલો મેલડી માત કી જય.